હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ભગત મુઠિયાનું શાક, જે સુરતની એક ખૂબ જ ફેમસ રેસિપી છે. જે લોકો પ્યોર વેજીટેરિયન હોય છે, ભગત હોય છે, એમના માટે ખાસ આ શાક શોધવામાં આવ્યું હતું, એટલે જ એનું નામ પણ ભગત મુઠિયાનું શાક આપવામાં આવ્યું છે. ખાવામાં આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. લંચ કે ડિનરમાં બનાવીને તમે આને રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ શાક બનાવીશું, જેથી જો તમે એને પહેલીવાર પણ બનાવશો તો પણ એ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મુઠિયા બનાવવા માટે આપણે દાળ પલાળવી પડશે. તો અહીંયા મેં પોણા કપ જેટલી, એટલે કે ગ્રામમાં 100 ગ્રામ જેટલી ચણાની દાળને 3-4 વખત ધોઈને સાફ પાણીમાં આખી રાત પલાળી રાખી હતી, કારણ કે મારે અત્યારે સવારે આ શાક બનાવવાનું છે. મિનિમમ 5-6 કલાક દાળને પલાળવી પડશે. એ પછી એનું બધું જ પાણી નિતારીને આપણે એને એક નાના મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે દાળને પીસતી વખતે જ એમાં 14થી 15 લસણની કળી, 2 નંગ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારીને ઉમેરી દઈશું. ફક્ત 2 ચમચી જેટલું એમાં પાણી ઉમેરીશું અને થોડું અધકચરું એવું આપણે એને ક્રશ કરી લેવાનું છે. ધ્યાન રાખવું કે વધારે પાણી બિલકુલ પણ ના ઉમેરવું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં થોડું અધકચરું એવું દાળને ક્રશ કરી લીધી છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે એમાં આપણે બાકીની વસ્તુ ઉમેરીશું, જેમાં અહીંયા અડધી ચમચી મેં હળદર એડ કરી છે. કલર માટે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. હવે મેં અહીંયા એક મોટી સાઇઝનો 150 ગ્રામનો એક મોટો કાંદો લઈને બારીક ચોપ કરી લીધો હતો. એમાંથી જ અત્યારે 2 ટેબલસ્પૂન જેટલો કાંદો આપણે મુઠિયા બનાવતી વખતે એડ કરી દઈએ, બાકીનો પછી ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 1 ચપટી જેટલો બેકિંગ સોડા, એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું. એનાથી મુઠિયા જલ્દી ચડી પણ જશે અને બરાબર ફૂલી પણ જશે. તો આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આજે શાક હું બનાવું છું એ 3થી 4 વ્યક્તિ માટે બનાવું છું. જો તમારા ઘરમાં મેમ્બર વધારે હોય તો બધી જ વસ્તુની ક્વોન્ટિટી તમે ડબલ કરીને લઈ શકો છો. તો બરાબર મિક્સ થઈ જાય પછી આપણે હળવા હાથે આ રીતે એમાંથી ગોળ મુઠિયા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ મુઠિયા મેં બનાવી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તો તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક એક કરીને બધા જ મુઠિયા આપણે એમાં એડ કરી દઈશું. અને શરૂઆતમાં અમુક સેકન્ડ આપણે બિલકુલ પણ મુઠિયાને હલાવવાના નથી. 30થી 40 સેકન્ડ થાય એ પછી જ આપણે આ રીતે એને જારાથી ફેરવીશું અને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે ફ્રાય થવા દઈશું. 3-4 મિનિટ પછી આપણા જે મુઠિયા છે એ તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો જારાથી એને આપણે બહાર કાઢી લઈએ. આ મુઠિયા જો તમે એમને પણ ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ગેસ ઉપર મેં એક કુકર મૂક્યું છે, એમાં આપણે વેજીસ બાફી લઈએ. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં 100 ગ્રામનો બટાકો છોલીને મોટા ટુકડામાં કાપી લીધો છે. સાથે જ 100 ગ્રામ જેટલું રતાળું પણ છોલીને મોટા ટુકડામાં કટ કર્યું છે. અને અડધો નંગ જેટલી અમેરિકન મકાઈ લઈને નાના નાના ટુકડામાં સેન્ટરથી આ રીતે એને કટ કરી લીધી છે. તો આ બધા જ વેજીટેબલ્સ આપણે કુકરમાં એડ કરી દઈએ. 1 કપ જેટલું 200 ml જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. બરાબર એને મિક્સ કરી લઈએ અને હવે આપણે ઢાંકીને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું જ બાફી લેવાનું છે. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. તો બીજા ગેસ ઉપર મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં 1/4 કપ એટલે કે 50 ml તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે 5 ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે એમાં એક નાનું તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરીશું. ખડા મસાલામાં એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો, 2 લવિંગ અને એક નાનો તજનો ટુકડો ઉમેર્યો છે. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને ધીમા તાપે 1 મિનિટ આપણે સાંતળી લઈએ, જેથી એમાં જે કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ પેસ્ટ સતરાઈ જાય પછી જે કાંદો હતો બધો જ આપણે આમાં એડ કરી દઈએ. હવે આને બરાબર મિક્સ કરીને આપણે 4થી 5 મિનિટ માટે થોડો સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનો છે. વધારે પડતો બ્રાઉન કરવાની જરૂર નથી. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો કાંદો સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર એમાં આપણે 200 ગ્રામ જેટલા 2 મીડિયમ સાઇઝના ટામેટાની એમાં પ્યુરી ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. સૂકા મસાલામાં 1 ચમચી આપણે ધાણા જીરું ઉમેરીશું. 1 ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એનાથી શાકનો કલર સરસ આવે છે. 5 ચમચી જેટલો 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેર્યો છે અને 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું.
હવે બધું જ બરાબર મિક્સ કરીને 4 થી 5 મિનિટ માટે આપણે ચડવા દઈશું, જેથી ટામેટાની પ્યુરી અને મસાલા બધું જ ચડી જાય. ત્યાં સુધીમાં આપણે કુકરની સબ્જી ચેક કરી લઈએ. તો 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી કુકર તરત નથી ખોલવાનું. 5-7 મિનિટ ઠંડુ થાય પછી જ મેં એને ખોલ્યું છે. તો બધું જ સરસ બફાઈ ગયું છે. આપણે ચેક કરી લઈએ. તો બટાકા તો એમ પણ ચડી જશે અને વાર નથી લાગતી. રતાળું પણ આપણે ચેક કરી લઈએ. તો રતાળું પણ અહીંયા સરસ ચડી ગયું છે. અને જે મકાઈ છે એને પણ આપણે ચેક કરી લઈએ. તો મકાઈનો દાણો આપણે આ રીતે દબાવીએ તો સરસ એ દબાઈ જાય છે, મેશ થાય છે. તો હવે આ બધું જ પાણી આપણે ફેંકી દેવાનું છે, કારણ કે પર્પલ કલરનું થઈ ગયું છે તો એનો યુઝ નહીં કરીએ. તો 5 મિનિટ પછી આપણા ટામેટા અને મસાલા પણ સરસ ચડી ગયા છે. તેલ પણ એમાંથી છૂટું પડી ગયું છે. તો જે વેજીસ આપણે બોઇલ કર્યા અને પાણી નિતારીને આપણે એમાં એડ કરી દઈએ. જો તમારે એ પાણી પણ યુઝ કરવું હોય તો કરી શકો છો, પણ એનું પાણી બદલાઈ ગયું હતું એટલે મેં યુઝ ના કર્યું. 1 કપ એમાં પાણી એડ કર્યું છે મેં 200 ml જેટલું, અને બરાબર એને મિક્સ કરી લઈએ. પાણી થોડું ઓછું લાગે છે તો અડધો કપ જેટલું પાણી મેં બીજું એડ કર્યું છે. ટોટલ આપણે 300 ml પાણી એડ કર્યું છે. હવે એને ઢાંકીને 3 થી 4 મિનિટ આપણે કૂક થવા દઈશું. 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલીને એકવાર ફરીથી અને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે જે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એ આપણે એમાં ઉમેરવાના છે. તો 3 નંગ જેટલા મુઠિયા મેં હાથથી તોડી લીધા છે, જેથી આપણી ગ્રેવી ગાઢી બને, અને બાકીના આપણે આખા જ ઉમેરીશું. થોડું અડધો કપ પાણી ઉમેરીશું, કારણ કે મુઠિયા જે છે ઘણું બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને 2 થી 3 મિનિટ ફાઇનલી આ શાકને આપણે કૂક કરવાનું છે, જેથી મુઠિયા આપણા સોફ્ટ થઈ જાય. 2 થી 3 મિનિટ પછી આપણા મુઠિયા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ આપણું ભગત મુઠિયાનું શાક બનીને તૈયાર છે. છેલ્લે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે બરાબર મિક્સ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈએ. ખાસ કરીને સાઉથ ગુજરાતમાં આ શાકને ચોખાની રોટલા સાથે, ચોખાની રોટલી કે ચોખાના રોટલા સાથે ખાવામાં આવે છે. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.